Jungle. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 6 જૂન 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર બિપોરજોય વાવાઝોડાનો ખતરો ફરી વખત તોળાયો છે। વાવાઝોડાએ દિશા બદલી છે, અત્યારે ક્યાં પહોંચ્યું છે, આગામી સમયમાં ગુજરાતના દરિયાકાંઠે પહોંચે ત્યારે ગુજરાતમાં કેવો પવન ફૂંકાશે, વાવાઝોડું કેટલી અસર કરશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી તમામ લાગતા વળગતા સગા સંબંધી સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને સાચી અને સચોટ માહિતી આપના સુધી પહોંચી શકે। અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે મિત્રો હાલ અરબી સમુદ્રમાં વાવાઝોડું જ્યાં સક્રિય છે ત્યાં 125 કિલોમીટર પ્રતિ કલાકની ઝોંટાના પવનો જોવા મળી રહ્યા છે। વેધર મોડલ અનુસાર આ વાવાઝોડું આગામી સમયમાં આ રીતે આગળ વધી અને ગુજરાતના દરિયા કિનારે પહોંચે અને નજીકથી પસાર થાય અને કચ્છ નજીક નબળું પડે અથવા તો દિશા બદલી અને પાકિસ્તાન તરફ, કરાચી આજુબાજુ અથવા ઓમાન તરફ ફંટાય તેવી શક્યતાઓ ગણી શકાય। અત્યારે હાલ ગુજરાત તરફ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે। આગામી સમયમાં 10 તારીખમાં કઈ રીતે આગળ વધશે, ગુજરાતની અંદર હાલ અત્યારે પણ પવનની ઝડપમાં વધારો થયો છે। અરબી સમુદ્રમાં માછીમારોને ન જવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે, તેમજ દરિયાકાંઠાના વિસ્તારના તમામ લોકોને એલર્ટ પણ કરાયા છે। તો વાત કરીએ તો આગામી સમયમાં આ 10 તારીખમાં વાવાઝોડાની ઝડપ કેટલી રહેશે, તો 10 તારીખમાં તેની ઝડપ 160 કિલોમીટર પ્રતિ કલાકની પણ થઈ શકે છે। આગામી સમયમાં 11 તારીખમાં બપોર પછીના સમયે આ વાવાઝોડું ગુજરાતની એકદમ નજીક પહોંચવાની શક્યતા છે। 170 થી 175 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે, તેમજ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 67 થી 75 સુધીની પવનની ઝડપ, દક્ષિણ ગુજરાતમાં પણ 65 થી 70ની જોવા મળી શકે છે। આગામી સમયની અંદર વાત કરીએ તો આ વાવાઝોડું 12 તારીખમાં વહેલી સવારે ગુજરાતની એકદમ નજીકથી પસાર થશે। ગુજરાતમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવેલી છે। ગઈકાલે વાવાઝોડાનો ટ્રેક હતો, તેના કરતાં આજે ટ્રેકની અંદર બદલાવ થયો હશે અને આ વાવાઝોડું એકદમ ગુજરાતની નજીકથી પસાર થશે। ત્યારે 12 તારીખમાં તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો 170 થી 180 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પણ થઈ શકે છે। સાથે સાથે 12 તારીખમાં સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં પવનની ઝડપ 62 થી 75 અને કચ્છના જે વિસ્તારો છે જેમાં 60 થી 65ની જોવા મળી શકે છે, અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પણ 60ની પવનની ઝડપ જોવા મળી શકે છે। આગામી 13 તારીખની અપડેટ જોઈએ તો આ વાવાઝોડું એકદમ ગુજરાતની નજીકથી કચ્છના વિસ્તારોની નજીકથી પસાર થશે, જેમાં પવનની ઝડપની વાત કરીએ તો 162, કચ્છના જે વિસ્તારો છે જેમાં 67 થી 75, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ 60 થી 65ની પવનની ઝડપ જોવા મળશે। આગામી સમયની અંદર 14 તારીખમાં આ વાવાઝોડું પાકિસ્તાન જે કરાચી આજુબાજુના વિસ્તારોમાં પહોંચી જશે, ત્યાંથી 15 તારીખમાં ફરી વખત વળાંક લઈ કચ્છ આજુબાજુ તે આવશે અને 95 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નબળું પડશે। તેની સાથે કચ્છમાં 67 થી 75, સૌરાષ્ટ્રમાં 66 થી 75ની પવનની ઝડપ જોવા મળશે। તો આ રીતે વાવાઝોડું આગામી 16 તારીખમાં નબળું પડી અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય। હવે વાત કરીશું આગામી સમયમાં આવતીકાલથી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આવતીકાલે ઉના આજુબાજુના કોઈ વિસ્તારો તેમજ સુરત, વલસાડ, વડોદરા, નવસારી અને ડાંગ આજુબાજુ હળવા વરસાદની શરૂઆત થઈ શકે। 11 તારીખની અપડેટ જોઈએ તો 11 તારીખમાં બપોરના સમયની અપડેટ જોઈએ, જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ આજુબાજુ વરસાદની સંભાવના રહેલી છે। આગામી 12 તારીખની અપડેટ જોઈએ તો 12 તારીખમાં પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં વરસાદની સંભાવના, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદની શક્યતા રહેલી છે। આગામી 13 તારીખની અપડેટ જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ અમદાવાદ, ગાંધીનગર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે। ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે। આગામી 14 તારીખની વાત કરીએ તો 14 તારીખમાં પણ સમગ્ર કચ્છ,
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના કોઈ ભાગો અને મધ્ય ગુજરાતમાં કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આગામી 15 તારીખની વાત કરીએ તો કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે. આગામી 16 તારીખની અપડેટ જોઈએ તો 16 તારીખમાં પણ હળવા વરસાદની શક્યતા રહેલી છે. અત્યારની વાત કરીએ કચ્છમાં કેટલો પવન ફૂંકાઈ શકે. કચ્છના વિસ્તારોમાં 44 તેમજ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં 44 થી 45. આવતીકાલે 10 તારીખમાં સૌરાષ્ટ્રમાં 50 તેમજ કચ્છમાં 42 થી 45, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત 45 જેવી પવનની ઝડપ જોશે. તેમજ 11 તારીખમાં વાત કરીએ તો પવનની ઝડપમાં વધારો થશે. 62 થી 70ની પવનની ઝડપ જોવા મળશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલ.